વિદ્યાર્થી મિત્રો, હું અશોક સર યુટ્યુબ ચેનલ પાસવર્ડ એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. આજના લેક્ચરમાં આપણે ધોરણ 11 અકાઉન્ટની અંદર ચેપ્ટર નંબર 6 પેટાનોંધો, ખૂબ જ અગત્યનું ચેપ્ટર કહી શકાય અને સમજવા જેવું ચેપ્ટર અને સરળ કે જેના રોકડા માર્ક્સ આપણે મેળવી શકીએ. તો મિત્રો, આજે આપણે પેટાનોંધ વિશે થોડીક માહિતી મેળવવાના છે, પરંતુ એ પહેલા થોડીક પૂર્વ ભૂમિકા જોઈ લઈએ કે જેમ કે આર્થિક વ્યવહારો ધંધાની અંદર જે થાય એની નોંધ આપણે ક્યાં કરતા હતા. એના માટે ફક્ત એક જ ચોપડો, કયો? તો કે આમ નોંધ. આમ નોંધની અંદર આપણે દરેક પ્રકારના વ્યવહારની નોંધ આમ નોંધમાં કરતા હતા. એક ચોપડો, મૂળ ચોપડો એટલે આમ નોંધ. હવે મિત્રો, આમ નોંધની અંદર દરેક પ્રકારના વ્યવહારો નોંધવામાં આવે. થોડાક વ્યવહારો છે તો કોઈ મુશ્કેલી નથી, પરંતુ જો વ્યવહારોની સંખ્યા વધી જાય તો એ કાર્ય મુશ્કેલ બને છે. એટલે આમનોંધની મર્યાદા આવી જાય છે. કેવી મર્યાદા? તો કે આમનોંધની અંદર દરેક આમનોંધ વખતે દરેક ખાતાના નામ લખવા પડે છે. સમજાય છે? ચોપડો અતિશય મોટો થઈ જાય, ઝાઝા વ્યવહારો હોય તો એને સાચવવો મુશ્કેલ પડે છે. એ આમનોંધનો ચોપડો એક જ હોવાથી એક જ વ્યક્તિ એની ઉપર અને એની અંદર નોંધ કરી શકે છે. એમાં કોઈ પણ ખાતું ગોતવું હોય આમનોંધની અંદર તો દરેકની અંદર સમય લાગે છે. આવા બધા મુશ્કેલીના કારણે, એની મર્યાદાના કારણે, એ મર્યાદા દૂર કરવા માટે પેટા નોંધો બનાવવામાં આવે છે. એટલે કે આમનોંધના આવા અલગ અલગ ચોપડાને, આમનોંધ જ, પરંતુ એના અલગ અલગ ચોપડા બનાવી નાખવામાં આવે તો એ અલગ અલગ ચોપડાને પેટા નોંધો કે આમનોંધના પેટા વિભાગો તરીકે ઓળખવામાં આવે છે. સમજાય છે મિત્રો? એક નાનકડું એક્ઝામ્પલ આપું, તમને ખ્યાલ આવી જશે. તમે જે પણ ધોરણની અંદર, માનો કે તમે 11મા ધોરણમાં અત્યારે ભણો છો, તો 11મા ધોરણની અંદર અકાઉન્ટ, સ્ટેટ, ઇકોનોમિક્સ, બીએ, ઇંગ્લિશ, ગુજરાતી દરેક પ્રકારના સબ્જેક્ટ માટેનો એક જ ચોપડો, બધું અંદર નોંધો. તો વાંચતી વખતે કેટલી મુશ્કેલી પડશે? સમજાય છે? વાંચતી વખતે અંદર ગોતવું હશે તો કેટલી મુશ્કેલી પડશે? એની સમસ્યા ઘણી બધી ઉદ્ભવશે. તો એ પરફેક્ટ વધુ પડતું હોવાથી એક જ ચોપડામાં બધી વસ્તુ શક્ય નથી. તો શું કરીએ છીએ? તો અકાઉન્ટ માટે અલગ ચોપડો, સ્ટેટિસ્ટિક માટે અલગ ચોપડો, ઇકોનોમિક્સ માટે અલગ ચોપડો, બધા માટે અલગ અલગ ચોપડા, જે વિભાગો બનાવવામાં આવે છે, અલગ અલગ બુક બનાવવામાં આવે છે, એને આપણે પેટા નોંધો તરીકે ઓળખીએ છીએ. સમજાઈ ગયું મિત્રો? તો પેટા નોંધ એટલે અલગ અલગ વ્યવહારોની વહેંચણી કરતો ચોપડો એક પ્રકારનો. તો ચલો એનો અર્થ સમજીએ. એક જ પ્રકારના વારંવાર થતા વ્યવહારો નોંધવા માટે આમ નોંધના ચોપડાની વર્ગીકૃત નોંધો, વર્ગીકૃત અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવે એટલે પેટા નોંધો. પેટા નોંધોને દૈનિક ચોપડા તરીકે પણ ઓળખવામાં આવે છે. પરીક્ષા પૂછે પેટા નોંધને બીજા શબ્દમાં, તો એને દૈનિક ચોપડા તરીકે પણ ઓળખવામાં આવે છે. ફરીથી મિત્રો, એક જ પ્રકારના વારંવાર થતા વ્યવહારો નોંધવા માટે આમનોંધના ચોપડાની વર્ગીકૃત નોંધો એટલે પેટા નોંધો. સમજી ગયા મિત્રો? તમે ખ્યાલ આવી ગયો? મીન્સ ઇન શોર્ટ કે આમનોંધમાં બધા જ પ્રકારના વ્યવહારો એક જ ચોપડામાં નોંધવામાં આવતા, પરંતુ વ્યવહારોની સંખ્યા વધી જવાથી એ કાર્ય મુશ્કેલ બને છે. એટલે દરેકના વ્યવહારો અમુક પ્રકારના ટાઇટલ સાથે એને અલગ અલગ ચોપડા બનાવવામાં આવે છે. જેમ કે એના પ્રકારો છે, સમજીએ તો કે રોકડ મેળ, જેમાં રોકડના બધા વ્યવહારો રોકડ મેળમાં નોંધવામાં આવે. જ્યાં આમનોંધમાં રોકડ શબ્દ આવતો એ બધા જ વ્યવહાર રોકડ મેળમાં નોંધી દેવામાં આવે. માલ અંગેની પેટા નોંધો. હવે રોકડ મેળની અંદર 3 પાર્ટ પાડી શકાય. સાદો રોકડ મેળ, એમાં ખાલી રોકડની 2 ખાનાવાળો, રોકડ બેંક, રોકડ વટાવ, બેંક વટાવ, એવી રીતે 2 ખાનાવાળો, અને 3 ખાનાવાળો કે જેમાં રોકડ, જેમાં વટાવ, રોકડ અને બેંક. તો એ ચેપ્ટર આપણે સ્પેશિયલ આગળ ચેપ્ટર ભણવાના છે, રોકડ મેળ. તો એની કોઈ ચર્ચા આપણે અત્યારે કરતા નથી. જ્યારે એ ચેપ્ટરની શરૂઆત કરીશું ત્યારે એના વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. માલ અંગેની પેટા નોંધો તો કે ખરીદ નોંધ, ઉધાર ખરીદી કરી હોય ખરીદી બધી એમાં જ લખવાની, ઉધાર વેચાણ કર્યું હોય વેચાણ નોંધમાં લખવાનું, ખરીદ પરત હોય તો ખરીદ પરતમાં, વેચાણ પરત હોય તો વેચાણ પરતમાં, બધા જ ઉધાર વ્યવહારની નોંધ
પછી એ ખરીદી હોય, વેચાણ હોય, ખરીદ પરત હોય, વેચાણ પરત, એ ચારે ચાર 1 2 3 ને 4 એ માલ અંગેની પેટા નોંધમાં નોંધવામાં આવે છે. હુંડી અંગેની પેટા નોંધો, દેવી હુંડી, લેણી હુંડી, એની નોંધ એ હુંડીની વ્યવહારો બધા એમાં કરવામાં આવે. દેવી હુંડી અંગેની દેવી હુંડીમાં, લેણી હુંડી અંગેની નોંધો લેણી હુંડીમાં નોંધવામાં આવે છે. અને ખાસ આમ નોંધ, તો કે જે ઉપરના વ્યવહારો ક્યાંય ન આવતા હોય એના સિવાયના બધા જ વ્યવહારો એ ખાસ આમ નોંધમાં નોંધાય છે. તો આવી રીતે મુખ્ય એના 4 પાર્ટ પાડી શકાય. સમજી ગયા? અલગ અલગ ચોપડા બનાવવાના. માલ નહીં તો એમાંય 4 ચોપડા અલગ અલગ આપણે સમજાયું. હુંડી તેના 2 ચોપડા અલગ. રોકડ નોટમાં 2 ખાના વાળો હોય, 1 જ ખાના વાળો હોય, 3 ખાના વાળો હોય, દરેકના ચોપડા અલગ અલગ, જે તમારી અનુકૂળતા પ્રમાણે, વ્યવહારો કેટલા છે એના પ્રમાણે. તો આ મુજબ પેટા નોંધના પ્રકારો પાડી શકાય. સમજી ગયા મિત્રો? તો આમ નોંધ એટલે એક જ ચોપડો કે જેની મર્યાદાઓ એ મુશ્કેલી હતી, તો એ દૂર કરવા માટે પેટા નોંધો અસ્તિત્વમાં આવી. એ પેટા નોંધોના પ્રકારો આ રીતે કહી શકાય. તો આના ફાયદાઓ શું? તો જે તમને ખ્યાલ આવી ગયો કે એના ફાયદાઓમાં કાર્યની વહેંચણી કરી શકાય. જુદી જુદી વ્યક્તિઓ દ્વારા, માનો કે કંપનીની અંદર, આપણા બિઝનેસની અંદર અમુક રોકડ મેળના વ્યવહારોની નોંધ કરે, અમુક માલ અંગેની, જેમાં કોઈ ખરીદીના નોંધે, કોઈ વેચાણ નોંધ, ઉધાર ખરીદી, ઉધાર વેચાણના નોંધ કરે. એમ અલગ અલગ વ્યક્તિઓને કાર્યની વહેંચણી કરી શકાય છે. તો આ એક ફાયદો થયો. ચોપડા અલગ તો વ્યક્તિઓ પણ અલગ કરી શકે કરવા હોય તો. એવી રીતે બીજો પોઈન્ટ શ્રમ વિભાજન. તો કે એમાં વ્યક્તિઓની કુશળતા કેવી છે, કુશળતા પ્રમાણે શ્રમની વહેંચણી કરવામાં આવે છે. એટલે જેના લીધે ઓછા ખર્ચે સાચી, ઝડપી અને સરળતાથી બધી માહિતી આપણે નોંધી શકીએ, હિસાબો કરી શકીએ. તો એ શ્રમ વિભાજનનો ફાયદો થાય છે. એની સાથોસાથ ઓડિટનું કાર્ય સરળ અને ઝડપી બને. તમે તો આમનું લખ્યું તેમાંથી ઓડિટને બધું કરવું મુશ્કેલ પડે છે, એની મર્યાદા છે. આમનોંધના ચોપડામાંથી દરેક કાર્ય કરવું એ અઘરું પડે છે. તો અહીંયા અલગ અલગ વ્યક્તિને સોંપીને પણ એનું કાર્ય ઝડપથી અને સરળતાથી કરી શકાય. હિસાબો લખવામાં પણ સરળતા અને ઝડપી કાર્ય થઈ શકાય. અલગ અલગ ચોપડા હોય તો હિસાબો પણ સરળતાથી બની શકે છે. સમયનો બચાવ થાય છે. મિત્રો આમ જોવા જઈએ તો અત્યારે કોમ્પ્યુટર યુગ છે, તો એમાં મુશ્કેલી પડતી નથી. આ બધી મર્યાદાઓ દૂર છે. આજે જોઈ શકીએ છીએ આપણે એના ફાયદાઓ. તો હવે જે મુશ્કેલીઓ પડે છે એવી મુશ્કેલીઓ કોમ્પ્યુટરમાં પડતી નથી, કારણ કે એક એન્ટ્રી કરવાનું ડાયરેક્ટ સીધી જ અસર, ડાયરેક્ટ વાર્ષિક હિસાબો સુધીની અસર થઈ જતી હોય છે. તો મિત્રો આ એના ફાયદા હતા. તો એ સરળતાથી આપણે કામ કરી શકીએ. યાદ રાખજો, કાર્યની વહેંચણી, શ્રમની વહેંચણી સાથે સાથે બીજા મુદ્દાઓ પણ મેં તમને સમજૂતી આપી. શું સમજી રહ્યા છીએ? પેટા નોંધની અંદર, આમ નોંધની અંદર બધી વસ્તુ નોંધવામાં આવતી, પરંતુ એ મુશ્કેલ કાર્ય હતું. એની કેટલીક મર્યાદાઓ હતી. મર્યાદાઓ પણ મેં કીધી બુકમાં છે, વાંચજો. અને એ દૂર કરવા માટે પેટા નોંધો નોંધવામાં આવે છે. એના વિભાગો નામ આપવામાં આવે છે. કયા કયા? તો કે આરઆઈ, એનો અર્થ, એના ફાયદાઓ. સામે આપણે જે આજના ચેપ્ટરમાં ભણવાના છીએ એ નંબર 2 ભણવાના છે, માલ અંગેની પેટા નોંધો. એની સમજૂતી મેળવવાના છે. બરાબર? તો બાકીના આપણે ચેપ્ટર રોકડ મેળ અલગ છે, ખાસ આમ નોંધ અલગ છે. બધા ચેપ્ટરોમાં વિસ્તૃત ચર્ચા કરવાના છીએ. પરંતુ માલ અંગેની પેટા નોંધો છે એમાં ખરીદ નોંધ, એને જમા નોંધ કહેવામાં આવે છે. યાદ રાખજો, બીજા શબ્દોમાં પૂછે. ઉધાર નોંધ, એને વેચાણ નોંધ. ખરીદ પરત નોંધ, વેચાણ પરત નોંધ. આમાં ફક્ત ને ફક્ત ઉધાર માલની નોંધ કરવામાં આવે છે. ઉધાર ખરીદી તો અહીંયા રોકડ ખરીદી હોય પાછી રોકડ મેળવા જતી રહે. સમજાય છે? ઉધાર ખરીદી આમાં, ઉધાર વેચાણ આમાં, ઉધાર ખરીદ પરત, વેચાણ પરત બધું આમાં નોંધવામાં આવે છે. તો આ પ્રમાણેનો આપણે આ ચેપ્ટરમાં આનો અભ્યાસ કરવાના છીએ. તો આના પણ પાઠ પડે છે. જેમ કે જે પણ ખરીદ નોંધ હોય, વેચાણ નોંધ હોય, ખરીદ પરત હોય, વેચાણ પરત હોય, એના મુખ્ય 2 પાઠ પાડવામાં આવે છે. એક તો સાદી નોંધ અને બીજી ખાનાવાળી નોંધ. સાદી નોંધ સિમ્પલ જે છે, બરાબર, પણ ખાનાવાળામાં પાછા 2 પાઠ પડે. તો કે માલના ખાના, જેમ કે તમે કાપડના વેપારી હોય તો શર્ટનું ખાનું, પેન્ટનું ખાનું, ટી શર્ટનું, જબ્બાનું, બધાના ખાના અલગ અલગ. તમે ઇલેક્ટ્રોનિક વાપરતા હોય એની દુકાન હોય તો ટીવી, ફ્રીજ, એસી બધાના ખાના અલગ અલગ ખરીદી વેચાણ કરતી વખતે એની નોંધ લખવામાં આવે છે. એમ માલના ખાનાવાળી. સાથે સાથે થતા ખર્ચના ખાનાવાળી પણ નોંધ હોય છે. તો આવી રીતે 3 પાર્ટ પડે: સાદી, માલના ખાનાવાળી અને સાથે સાથે ખર્ચના ખાના પ્રમાણે આપણે અહીંયા નોંધ નોંધવામાં આવે છે. બરાબર? તો અહીંયા આપણે 3 પ્રકારનો અભ્યાસ કરવાના છીએ. પેટા નોંધની વાત કરીએ છીએ, પછી ખરીદ નોંધ હોય તો એમાંય 3, વેચાણ નોંધ હોય તો એમાંય 3, ખરીદ પરત હોય તો એમાંય 3, વેચાણ પરત હોય તો એમાંય 3.
પરંતુ આપણે અભ્યાસ આનો કરીશું. એના માટે સાદી નોંધ માટે આપણે આજના લેક્ચરમાં નહીં, આવતા લેક્ચરની અંદર એના નિયમો છે એ નિયમોની સમજૂતી મેળવીશું. એની નોંધ કેવી રીતે થાય છે, એના નમૂના કેવા છે, દરેક પ્રકારની પ્રેક્ટિસ આવતા લેક્ચરમાં કરવાના છીએ. મિત્રો, કદાચ તમને આગળના ચેપ્ટરો બાકી હોય તો પણ પ્લીઝ એની તૈયારી કરો, પ્રેક્ટિસ કરો, તો સરળતાથી તમે ઝડપથી શીખી શકશો. અને મહેનત કરો, પ્રેક્ટિસ કરો જબરજસ્ત. બરાબર? તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આપણી ચેનલ પાસવર્ડ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આના દાખલાઓ જેવા પણ હું અપલોડ કરું તુરંત તમને નોટિફિકેશનના માધ્યમથી બેલ આઇકન ઉપર ક્લિક કરી દો. નોટિફિકેશનના માધ્યમથી તમારા સુધી હું પહોંચાડી શકું. આજના લેક્ચરમાં બસ આટલું. આ લખી મસ્ત રીતે બધું તૈયાર કરી, આમાંથી કોઈ પ્રશ્ન નાનો મોટો ક્યાંય પૂછાય તો તમને આવડતો હોવો જોઈએ. અને આવતા લેક્ચરમાં આપણે સાદી નોંધના વ્યવહારોની પ્રેક્ટિસ કરવાના છીએ કે આમાં કેવી રીતે નોંધ કરવી. તો એના માટે આપણે આવતા લેક્ચરમાં આજના લેક્ચરને અહીંયા પૂર્ણ કરીએ છીએ.